રાજ્યના મહાનગરો અને નગરોના આઉટગ્રોથ વિસ્તારોમાં વિકાસના વિવિધ કામોને તથા નાગરિક સુખાકારીના આંતરમાળખાકીય કામોને વેગ આપવા સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે આઉટગ્રોથ વિસ્તાર વિકાસ કામો માટે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 587 કરોડ રૂપિયા ફાળવ્યા છે. પૂર્ણવિરામ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સંદર્ભમાં વડોદરા મહાનગરપાલિકાના આઉટગ્રોથ વિસ્તારના કામો માટે રૂપિયા 25 કરોડની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. પૂર્ણવિરામ વડોદરા મહાનગરના આઉટગ્રોથ વિસ્તારોમાં ડ્રેનેજ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને પાણીની સુવિધા મળીને કુલ 66 જેટલા કામો આ ગ્રાન્ટમાંથી હાથ ધરવામાં આવશે. પૂર્ણવિરામ સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં આઉટગ્રોથ વિસ્તાર માટેની જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમાં 2016-17થી અત્યાર સુધીમાં રાજ્યની મહાનગરપાલિકાઓ માટે રૂપિયા 499 કરોડ તેમજ નગરપાલિકાઓ માટે રૂપિયા 87 કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવી છે. પૂર્ણવિરામ આઉટગ્રોથ વિસ્તારમાં પાણી, ડ્રેનેજ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, આંતરમાળખાકીય સુવિધા સહિતના વિવિધ 341 કામો મહાનગરપાલિકા આઉટગ્રોથ વિસ્તારમાં તેમજ 775 કામો નગરપાલિકા વિસ્તારમાં મળી સમગ્રતયા 1116 કામો મંજૂર કરવામાં આવેલા છે. પેરેગ્રાફ ગુજરાતી ચલચિત્ર નાયિકા દેવીને રાજ્ય સરકારની ફિલ્મ પ્રોત્સાહન નીતિના મળવાપાત્ર થતા લાભો આપવાની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરાત કરી છે. પણ વિરામ ગુજરાતી ચલચિત્ર નાયિકા દેવીને રાજ્યમાં કરમુક્તિનો લાભ મળવાપાત્ર થશે. પણ વિરામ સિનેમાગૃહો દ્વારા આ ફિલ્મ પ્રકાશિત કરવા બદલ ચૂકવાયેલા કરનું વળતર તેમને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. પણ વિરામ આ ફિલ્મના પ્રદર્શન બદલ જે તે સિનેમાગૃહ દ્વારા ચૂકવવામાં આવતા SGST ની પરત ચૂકવણી તેમને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. પણ વિરામ આ માટે સિનેમા ધારકે આ ફિલ્મ કરમુક્ત છે તેવું સ્પષ્ટ દર્શાવવાનું રહેશે, તેમજ ફિલ્મના પ્રદર્શન બદલ ચૂકવાયેલા SGST ના વળતર માટે ગાંધીનગર માહિતી નિયામકની કચેરી ખાતે નિયત નમૂનામાં આવશ્યક પુરાવાઓ રજૂ કરીને ક્લેમ કરી શકશે. પણ વિરામ અત્રે નિર્દેશ કરવો જરૂરી છે કે આ ચલચિત્ર પાટણના રાજમાતા નાયિકા દેવીના જીવન કવનના સાહસ, અલ્પિરામ શૌર્ય અને મોહમ્મદ ઘોરીને યુદ્ધમાં પરાજિત કરવાની શૂરવીરતાની ગાથાને રૂપેરી પડદે ઉજાગર કરે છે. પૂર્ણવિરામ એટલું જ નહીં, આપણા સાંસ્કૃતિક વારસાના દર્શન અને ધરોહરને જીવંત રાખતી આ ફિલ્મ છે, જેથી આ ફિલ્મને પ્રોત્સાહન નીતિનો લાભ આપવામાં આવ્યો છે. પૂર્ણવિરામ